અને આ રીતે નીચે ઊંધેથી આપણે આ રીતે એને આખી ફેલાઈ દઈશું. બહુ ખીરું પાતળું કરી દેશો તો તમારો ઢોસો ઉખડશે નહીં. અમારા ક્રિસ્પી મસાલા ઢોસા તૈયાર છે અને સાથે મેં સંભાર મૂક્યો છે. એની રેસીપી મારી ચેનલમાં છે, એ તમને જોવા વિનંતી છે. તમને મારા મસાલા ઢોસા ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.